એપ્લાઇડ સાયન્સ ફાઉન્ડેશનમાં હું A.S.PAtel આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો। આજના વિડીયોમાં મિત્રો આપણે નિહાળવાના છીએ કે Mi10 જે 5G ફોન છે એના બધા જ ફીચર્સ અને કી ફીચર્સ કેટલા છે એની ગુપ્ત માહિતી પણ મિત્રો હું તમને આપવાનો છું કે જે Mi તમને વેબસાઇટ ઉપર ક્યાંય જોવા નહીં મળે મિત્રો। તો હું તમને વિડીયોને શરૂ કરતા પહેલાં એટલું જરૂર જણાવવા માંગીશ કે અમે આગામી સમયમાં એક ફંક્શન યોજવાના છીએ અમારા પ્રથમ 1000 સબસ્ક્રાઇબર્સ માટે। મિત્રો જો તમે ફંક્શનનો લાભ લેવા માંગતા હોય અને ટેકનોલોજી રિલેટેડ વિડીયો જોવા માંગતા હોય તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન આઇકન પર ક્લિક કરો કે જેનાથી તમને અમારી વિડીયોની જે અમે જે વિડીયો અપલોડ કરીએ એની નોટિફિકેશન પહેલાં મળે મિત્રો। તો ચાલો મિત્રો વિડીયોને શરૂ કરીએ। Mi10 જે 5G ફોન છે એ ફાઇનલી ઇન્ડિયામાં લોન્ચ થઈ ગયો છે મિત્રો। આ ફોન જાન્યુઆરી 2020માં લોન્ચ થવાનો હતો પણ મિત્રો કોરોના વાયરસના લીધે લોન્ચ ન થઈ શક્યો, પણ મિત્રો ફાઇનલી જે એણે જંગ જીતી લીધી છે મિત્રો। હવે વાત કરીએ મિત્રો એની ડિસ્પ્લે કેટલી છે। એની ડિસ્પ્લે 6.67 ઇંચની એની ડિસ્પ્લે તમને જોવા મળે છે અને 90 હર્ટ્ઝની ફ્રીક્વન્સી સાથે મિત્રો। હવે કેવી રીતે ડિસ્પ્લે હોય છે એની મિત્રો તમને માહિતી મેં તમને બનાવેલો છે અને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કઈ રીતે તમને ડિસ્પ્લે જોવા મળી શકે છે મિત્રો। આ ડિસ્પ્લેની વાત થઈ ગઈ મિત્રો। હવે વાત કરીએ કેમેરાની। મિત્રો એના 4 કેમેરા છે। હું તમને વર્ણન કરું છું કઈ રીતે એના વર્ક કરે છે કેમેરા। 108 મેગાપિક્સલનો જે પ્રાઇમરી કેમેરો છે અને એને બીજું છે 13 મેગાપિક્સલનો કેમેરો એ અલ્ટ્રા વાઇડ લેન્સ પ્રોવાઈડ કરે છે મિત્રો। બીજા 2 કેમેરા છે 8 મેગાપિક્સલ અને 2 મેગાપિક્સલના, એમ મળીને 4 કેમેરા છે। એટલે મિત્રો તમારી કેમેરાની ક્વોલિટી અને ફોટોસની ક્વોલિટી મિત્રો ખૂબ જ સારી રહેવાની છે। જે મેં ફોટોસ ખેંચેલા છે હું તમને અત્યારે નહીં બતાવી શકું મિત્રો, કેમ કે મારી પાસે કોઈ પ્રાઇવસી હોય છે મિત્રો। એટલે મિત્રો તમને આ કેમેરો આવી રીતે આવેલો છે મિત્રો આમાં। હવે મિત્રો વાત કરીએ બેટરીની। મિત્રો બેટરી બેકઅપ બહુ જ જરૂરી છે મિત્રો, પ્રોફેશનલ્સ હોય કે કોઈ પણ હોય ગેમર હોય એના માટે મિત્રો બેટરી એની 4780 mAh છે। એટલે મિત્રો તમારા માટે એક્સપિરિયન્સ ખૂબ જ સારો રહેવાનો છે મિત્રો। એટલે તમે આ ફોનને જરૂર બાય કરો મિત્રો। હું એની કિંમત જે છેલ્લે વિડીયોમાં બતાવવાનો છું, એટલે છેલ્લે સુધી મારા વિડીયોને જરૂર જોજો મિત્રો। વાત કરીએ પ્રોસેસરની। મિત્રો તમે કોઈ યુટ્યુબર હોય, તમે કોઈ ગેમર હોય, તમે ગેમ રમવાના બહુ શોખીન હોય તો મિત્રો આ ફોન તમારા માટે ખૂબ જ બેસ્ટ રહેવાનો છે મિત્રો। અને પ્રોસેસર છે 8655G ચિપસેટ એનું પ્રોસેસર છે અને ઓક્ટા કોર 2.4 ગીગાહર્ટ્ઝ સાથે તમને જોવા મળે છે મિત્રો। એટલે પ્રોસેસર એનું ખૂબ જ સારું છે મિત્રો। તમારો ફોન ક્યારે હેંગ ન થાય, ઘણા કહેતા હોય છે કે એમાંનો ફોન હેંગ થાય છે, તો મિત્રો બિલકુલ અફવા છે। એટલે મિત્રો પ્રોસેસર તો એનું ખૂબ જ સારું જોવા મળી શકે છે મિત્રો। અને ફાસ્ટ ચાર્જિંગની વાત કરીએ મિત્રો, તમે ક્યાંય બહાર ગયા અને તમારી પાસે ચાર્જિંગ અવેલેબલ નહોતું તો યુ કેન ટેક પાવર બેંક। તો પાવર બેંક દ્વારા તમે ફાસ્ટ ચાર્જિંગ 30 મિનિટમાં કરી શકો છો। 30 મિનિટમાં ફૂલ ચાર્જિંગ મિત્રો આ Mi ના ફોનમાં થઈ જતું હોય છે મિત્રો। એટલે આ વાત હતી ફાસ્ટ ચાર્જ કરી। અને રેમ રોમ અને એની પ્રાઇસ કેટલી છે, એની રેમ પ્રમાણેની પ્રાઇસ નક્કી કરવામાં આવેલી છે મિત્રો। એની રેમ છે 8GB અને રોમ એટલે મિત્રો ઇન્ટરનલ સ્ટોરેજ તમને મળે છે 128GB નું। તો એની પ્રાઇસ છે મિત્રો 50,000 રૂપીસ મિત્રો। આ બહુ જ વધારે પ્રાઇસ છે મિત્રો, પણ એને કેમ પ્રાઇસ એને વધારે રાખી? વનપ્લસના ફોન પણ તમને 50,000થી ઉપર જોવા મળે છે। તો એમાં એ પણ વિચાર્યું કે અમે પણ 50,000 સુધીના ફોન લઈ જઈએ અને ગ્રાહકોને ઉત્સાહિત કરીએ કે જે અમારો ફોન લે મિત્રો। આ ફોનને તમારે જરૂર લેવો જોઈએ મિત્રો। બીજી પ્રાઇસ છે 8GB રેમ અને 256GB ઇન્ટરનલ સ્ટોરેજ। તો તમને એની પ્રાઇસ છે 54,999 એટલે 55,000 તમને એની પ્રાઇસ છે। ખૂબ જ મોંઘા ફોન છે મિત્રો। આની કરતાં તમને બીજા ફોન વધારે મોંઘા પડશે। એટલે મિત્રો આ ફોન તમારે જરૂર લેવો મિત્રો। હવે વાત કરું છું મિત્રો કે બોક્સમાં તમને કઈ વસ્તુ જોવા મળે છે મિત્રો। બોક્સમાં તમને કઈ વસ્તુ જોવા મળે છે હું તમને બતાવું છું મિત્રો। બોક્સમાં તમને વાયર સી કેબલ એડેપ્ટર અને ડોક્યુમેન્ટેશન અમુક જે રૂલ્સ હોય છે તમારે ફોલો કરવાના હોય છે અને તમારે એને સેટ બેક કરવાનું હોય છે મિત્રો ફોન લીધા પછી મિત્રો। તો આ બધા તમને એમાં જોવા મળી શકે છે જે મેં સ્ક્રીન ઉપર બતાવી દીધા છે મિત્રો। તો હવે મિત્રો મને રજા આપો અને તમે અમારી ચેનલ ઉપર બન્યા રહો। બીજા વિડીયો જોવા માટે ટુરિઝમના વિડીયો પણ મેં અમારી ચેનલ ઉપર નાખેલા છે મિત્રો, એટલે એ પણ તમે જોઈ શકો છો। અને એજ્યુકેશનના વિડીયો પણ તેમાં તમે જોઈ શકો છો। મારી અમને 3 કેટેગરી છે: સાયન્સ એન્ડ ટેકનોલોજી, મેથેમેટિક્સ એન્ડ ટ્રાવેલ। તો ત્યાં સુધી મિત્રો નમસ્કાર, અને આગલા વિડીયોથી આપણી ફેર મુલાકાત।